ગુજરાતમાં દારૂબંધી છે તેમ છતાં દર વર્ષે કરોડો રૂપિયાનો દારૂ ઝડપાય છે, જેમાં જૂનાગઢ જિલ્લામાં પણ વિદેશી દારૂના ધંધાર્થીઓ ઉપર પોલીસ દ્વારા રેડ કરી અવારનવાર વિદેશી દારૂનો જથ્થો ઝડપાય છે, જેમાં કેશોદ અને માંગરોળ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી છેલ્લા 10 મહિનામાં પોલીસ રેડ દરમિયાન 46,423 વિદેશી દારૂની જુદી જુદી બ્રાન્ડની અંદાજે 64 લાખની કિંમતની બોટલ ઝડપી પાડી હતી, જેની કોર્ટની મંજૂરી લઈને વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરાઈ હતી। કેશોદના કોટ રોડ નજીક ભરડિયા વિસ્તારમાં દારૂનો નાશ કરવામાં આવ્યો હતો, જેની જાણ થતાં આજુબાજુના રહેવાસીઓ જોવા માટે સ્થળ ઉપર દોડી આવ્યા હતા। કેશોદ માંગરોળ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પોલીસ રેડ દરમિયાન ઝડપાયેલ વિદેશી દારૂનો જથ્થો ભરડિયા વિસ્તારમાં પહોંચાડી દારૂની બોટલો ઉપર રોલર ફેરવવામાં આવ્યું હતું। દારૂના નાશની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી ત્યારે માંગરોળ ડીવાયએસપી ડેપ્યુટી કલેક્ટર મામલતદાર કેશોદ માંગરોળ પોલીસ સ્ટાફ સહિતની ઉપસ્થિતિમાં અંદાજે 64 લાખની કિંમતની 46,423 વિદેશી દારૂની બોટલોનો નાશ કરવામાં આવ્યો હતો। આજ રોજ કેશોદ મુકામે અલગ અલગ ગુનાઓમાં પકડાયેલો દારૂનો નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે। કુલ 46,423 બોટલ અંદાજે 64 લાખનો જે મુદ્દામાલ છે અલગ અલગ રેડોમાં ઝડપાયેલો હતો કેશોદ સબ ડિવિઝનનો, એટલે કેશોદ પોલીસ સ્ટેશન અને માંગરોળ પોલીસ સ્ટેશન એ આજે અહીંયા એક જગ્યાએ એકત્રિત કરી અને એનો નાશ કરવામાં આવે છે। क्या अंतर्गत कार्यवाही थती हो आ कार्यवाही थती हो नाश करवानी क्या अंतर्गत आ जे माल पकड़ायो होय एमां पछी आपणे कोर्टनी मंजूरी लेवामां आवशे। पछी कोर्ट मंजूरी आपे आपणे કે ભાઈ અમે એટલો મુદ્દા માલ છે એમાંથી અમુક સેમ્પલ રાખી અને બાકીનો મુદ્દા માલ જે છે તમે નાશ કરી શકો છો। કોર્ટની મંજૂરી અન્વયે આપણે નાશ કરીએ છીએ। કેટલા સમયગાળા પહેલાં પકડાયેલો બધો મુદ્દા માલ આ અંદાજે છેલ્લા 8 થી 10 મહિનામાં પકડાયેલો મુદ્દા માલ છે। બધા ટોટલી સબ ડિવિઝન માંગરોળ અને કેશોદ। જેડીસી ન્યૂઝ સાથે નરેશ રાવલિયા, કેશોદ।